ને મિત્રો મજામાં મિત્રો આપણે મેથ્સ ની અંદર જુદા જુદા સમ જોઈ રહ્યા છે એમાં એક આવું પણ ક્યારેક પૂછાય છે એક થી શરૂ થતી કોઈ સંખ્યા હોય અને અમુક સંખ્યા સુધી જવાનું હોય અને ક્રમશઃ હોય અને પછી એવું પૂછે કે એમાં એકી સંખ્યાઓનો સરવાળો કેટલો તો મિત્રો સાવ સહેલું છે એક કામ કરું છે જયેશ સર નું સૂત્ર હમણાં ઘણા સમયથી નથી આવ્યું તો આપી દઉં ચલો આપી દઉં તો મિત્રો જયેશ સર નું સૂત્ર રેડી છે કે એકી સંખ્યાનો સરવાળો માર્ગ એકી સંખ્યાનો સરવાળો માર્ગ વર્ગ કરીને લો ચોથો ભાગ એનો અર્થ કે તમારે વર્ગ કરીને ચોથો ભાગ લેવાનો છે ફરીથી મિત્રો અહીંયા વાત એવી છે કે તમારે એકડાથી શરૂ થતી હોય અને તમને ક્રમશ સંખ્યા આપી હોય ને એમાંથી તમારે એકી સંખ્યાનો સરવાળાની વાત હોય તો તમે આવું કરી શકો છો જુઓ જોઈએ એકી સંખ્યાનો સરવાળો એ તો આપણને જોઈએ જ છે શું કરવાનું છે વર્ગ કરો તો જુઓ જોઈએ 1000 હોય બરાબર એનો વર્ગ કરો એટલે 1000 થયા અને એનો ચોથો ભાગ લેવાનો છે તો જુઓ જોઈએ 4 1 4 2 8 5 24 તો 250 આવ્યા બસ કામ પતી ગયું 250 અને એટલે કે ટોટલ 4 મીંડા થઈ જશે 25 હા 25 પછી 4 મીંડા તો જવાબ આવશે હા ઇઝ ઇટ ઓકે ચાલો હવે કોઈ પૂછે કે 1 થી 200 સુધી માં આવતી એકી સંખ્યાનો સરવાળો તમે શું કરશો 200 × 200 એનો કેટલો ભાગ લેવાનો ચોથો 4 5 20 5 2 10 અને 1 2 3 મીંડા ઓકે તો 10000 છે જવાબ છે તો મિત્રો મજા આવી તો યસ જયેશ સરનું સૂત્ર રેડી એકી સંખ્યાનો સરવાળો માર્ગ વર્ગ કરીને લો ચોથો ભાગ જોઈએ નેક્સ્ટ મિત્રો અહીં સમઘનની અંદર કિનારી તમને આપેલી છે એમાં એક પટ્ટી લગાડવાનો ખર્ચ આપ્યો છે ખરેખર તો કિનારીની માપ નથી આપ્યું પણ એ મીટરના 3 રૂપિયા લેખે 36 રૂપિયા આવ્યો તો 1 મીટરમાં કેટલો આવ્યો હશે ખબર પડી જશે કારણ કે 1 મીટરના 3 રૂપિયા લેખે વાત છે તો ટોટલ કેટલા મીટર હશે એ ખબર પડી જશે તો તેનું ઘનફળ ખાલી જગ્યા ઘન મીટર થાય પણ પહેલી વાત એ છે કે આપણને જ્યારે સમઘન આપેલો હોય તો એ સમઘનની અંદર કિનારી છે એટલે કઈ તો આ 1 2 3 4 એવી રીતે પાછળ 4 હશે હે ને એ જ રીતે અહીંયા 4 છે તો ટોટલ દાખલા તરીકે આની લંબાઈ એક્સ હોય તો 12x જેટલી લંબાઈ હોય છે મિત્રો એણે શું કીધું કે સમઘનમાં કિનારી પર એક પટ્ટી લગાડવાનો ખર્ચ મીટરના 3 રૂપિયા છે અને 36 રૂપિયા આવ્યો છે એનો અર્થ કે 36/3 એટલે કે એ 12 મીટર આ છે ભાગ કયો આ આ આ આ બધી પટ્ટી જે અહીંયા લગાડી છે ને એ 12 મીટર છે તો મિત્રો વાત એવી થઈ ગઈ કે આપણે એક્સ તારીએ તો 12x = 12 આવ્યા તો જુઓ જોઈએ એક્સ બરાબર શું થાય આ 12 ને આવા જોઈ જાઓ 12/12 એટલે કે 1 મીટર છે એમ ખબર પડી ગઈ મિત્રો જ્યારે તમને ખબર પડી ગઈ કે એક્સ બરાબર 1 મીટર છે તો સમઘનનું ઘનફળનું સૂત્ર તમે જાણો છો શું છે L × L × L અથવા X × X × X તો એક્સ નો ઘન તો એક્સ તો તમને એક આપ્યો છે એટલે એકનો ઘન શું થશે 1 ઘન મીટર એવો જવાબ છે જરૂર છે તો મિત્રો પહેલી નજર એમ લાગે કે સાવ આટલો જવાબ હોય હા છે તો આનો જવાબ આવશે 1 ઘન મીટર ઇઝ ઇટ ઓકે જોઈએ નેક્સ્ટ મિત્રો અહીં 30 રૂપિયાના 30% 30% કેટલા થાય સાવ સહેલું તમારે શું કરવાનું પેલા 30 રૂપિયા લખો એના 30% લખવાનું છેદમાં 16 કે નાખો ફરીથી એના 30% એટલે વળી ટકા નથી લખતા છેદમાં 16 બસ આ જવાબ સંછેદ ઉડાડી દેશો જોજો 1 2 આ તો મેં આવી ગયું હજી એક કહ્યું ગયું તો જોજો 3 3 9 3 27 છેદમાં કેટલા 10 એટલે કે જવાબ આવશે 2.7 છે એવું ક્યાંય જરૂર છે અહીંયા દેખાતું નથી પણ જો અહીંયા આ જગ્યાએ પોઈન્ટ જ છે તો 27 2.7 270 એટલે એ તો ખબર હતી કે બગડો સાતડો આવે છે પોઈન્ટનો જ પ્રશ્ન હતો તો તમને આ ક્લિયર હશે તો મિત્રો મજા આવી ધેટ્સ ગુડ તો બસ આ જ રીતે કામ કરતા રહેજો આગળ આગળ વધતા રહેજો આવતીકાલે ફરી નવી તૈયારી સાથે મિલતે હૈ બ્રેક કે બાદ આવજો ઓલ ધ બેસ્ટ